ચાલો આગળના લેક્ચરની અંદર આપણે લેન્સ મેકર્સના ફોર્મ્યુલાની મદદથી આપણે કેન્દ્ર લંબાઈ એને જાણવાનો પ્રયત્ન કરેલો. હવે આપણને કદાચ એમાં એક વસ્તુ એવી આપી દે, તમને એમ કહી દે ભાઈ લેન્સ જે છે આ લેન્સનો અડધો ભાગ અપ્રકાશિત દ્રવ્ય વડે ઢાંકી દેવામાં આવે. તો યાદ રાખજો, અપ્રકાશિત દ્રવ્ય વડે ઢાંકી દે મતલબ આ ટાઈપની કન્ડિશન. સમજો કે આ આપણી પાસે એક લેન્સ છે, આ લેન્સનો અડધો ભાગ એટલે એની મુખ્ય અક્ષ જે હશે, આ મુખ્ય અક્ષની નીચેનો આ જે ભાગ આવે આટલો ભાગ તમને એમ કહી દેવામાં અપ્રકાશિત દ્રવ્ય વડે ઢાંકી દેવામાં આવે તો એનું પ્રતિબિંબ કેટલું રચાશે? વસ્તુ જેવડું, વસ્તુ કરતાં નાનું, વસ્તુ કરતાં અડધા ભાગનું, ચોથા ભાગનું, ચાર ગણું, એવા અલગ અલગ ઘણા બધા આપણને આન્સર ક્વેશ્ચન પૂછી શકે. તો યાદ રાખજો, અપ્રકાશિત દ્રવ્ય વડે ઢાંકવામાં આવશે ને તો લેન્સ વડે જે પ્રતિબિંબ રચાય છે ને એ પ્રતિબિંબ તમારું સંપૂર્ણ જ હશે, એમની અંદર કોઈ ફેરફાર થતો નથી. એટલે યાદ રાખવાનું, પ્રતિબિંબ કેવું મેળવી શકાય? સંપૂર્ણ પ્રતિબિંબ મેળવી શકાય, બરાબર, સંપૂર્ણ પ્રતિબિંબ મેળવી શકાય. હા, ફરક ક્યાં પડશે? તો કે ભાઈ તીવ્રતા, એની જે તીવ્રતા છે ને આ તીવ્રતામાં ઘટાડો જોવા મળશે. તીવ્રતામાં શું જોવા મળે? ઘટાડો જોવા મળે. પણ પ્રતિબિંબ તો તમને કેવું મળશે? સંપૂર્ણ જ મળશે. હવે એ કદાચ એવું પણ આપી શકે કે ભાઈ સમજો કે તમને ગમે તે જગ્યા ઉપર માર્ગની અંદર એમ કહી દે ભાઈ કોઈક પૂઠું મૂકી દેવામાં આવે અડધા ભાગની અંદર, તો તમારે ખાલી વિચારવાનું છે કે માનલો કે તમને એમ કહેવામાં આવે અહીંયા અડધો ભાગ છે નીચેનો, અહીંયા એક પૂઠું મૂકી દીધું તો પ્રતિબિંબ કેવું? તો યાદ રાખજો, જો પ્રતિબિંબ મેળવવા માટે આપણે કેટલા કિરણની જરૂર છે? એક સીધું કિરણ વક્રીભવન તે એફમાંથી પસાર થવાનું છે, બીજું કિરણ જે છે ઓપ્ટિકલ સેન્ટરમાંથી અહીંથી પસાર થઈ ગયું પછી તો એને કોઈ વાંધો નથી, પછી તો સીધે સીધું નીકળી જશે. જ્યાં બંને ભેગા થતા હશે ત્યાં તમને એનું પ્રતિબિંબ રજૂ કરી દેશે. એટલે પ્રતિબિંબ મેળવવા માટે એવી કોઈ વસ્તુ નથી કે અડધો લેન્સ ઢાંકી દેવામાં આવે તો પ્રતિબિંબ નહીં મળે. ચલો હવે બીજી વાત કરીએ. હવે માનો કે આપણને એમ કહેવામાં આવે કે લેન્સ જે છે એ લેન્સ લેન્સની એક સપાટી સિલ્વર્ડ કરવામાં આવે, તો શું? સિલ્વર્ડ કરવું એનો મતલબ શું થયો? એના ઉપર ચાંદીનો ઢોળ લગાવો, ચાંદીનો ઢોળ લગાવો. જો લેન્સની કોઈ એક સપાટી હોય એના ઉપર ચાંદીનો ઢોળ લગાવશો, લરીસો બની ગયો. સમજો કે તમારી પાસે તો સંયુક્ત કેન્દ્ર લંબાઈનું સૂત્ર છે, 1/F = 1/FL એટલે લેન્સ પ્લસ 1/FM. સપોઝ કે આ રીતે કોઈ લેન્સ છે તમારી પાસે અને આ લેન્સમાં તમને એમ કે ભાઈ આ પાછળનો આ બાજુનો જે હિસ્સો છે એ હિસ્સા ઉપર આ રીતના એક ચાંદીનો ઢોળ લગાવી દીધો. માની લો આ ભાગ છે એના ઉપર શું કરી દીધું? ચાંદીનો ઢોળ લગાવી દીધો. તો લેન્સ તરીકે તો કામ કરશે પણ સાથે સાથે અરીસા તરીકે પણ કાર્ય કરશે. તો એની કેન્દ્ર લંબાઈ કેટલી એ આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. તો એના માટે અલગ અલગ પોઈન્ટ લઈ શકીએ આપણે. દાખલા તરીકે પહેલી પરિસ્થિતિ વિચારે કે આપણી પાસે સમતલ બહિર્ગોળ લેન્સ છે. કેવો લેન્સ છે? સમતલ, સમતલ બહિર્ગોળ લેન્સ છે અને એની રચના જે છે એ કંઈક આ ટાઈપની છે. સમજો આ જે પરિસ્થિતિ છે, ચાલો જો લેન્સની કોઈ એક બાજુની સપાટી છે, આપણે માની લો કે એમ સમજીએ કે આ પાછળની ભાગ છે એના ઉપર ચાંદીનો ઢોળ લગાયો છે, તો આ પરિસ્થિતિ જે છે એના પરથી આપણને સંયુક્ત કેન્દ્ર લંબાઈ જાણવાનો પ્રયત્ન કરીએ. આના માટે શું કરવું પડશે? તમારે બંનેને અલગ અલગ વિચારવા પડશે. અલગ અલગ એટલે શું કન્ડિશન? સમજો કે આ કન્ડિશન છે તો તમે આમાંથી એવું વિચારી શકો કે આ તમારી પાસે એક સમતલ બહિર્ગોળ લેન્સ હતો, એ બહિર્ગોળ લેન્સ ઉપર તમે ચાંદીનો ઢોળ ચડાવ્યો એટલે એને અલગ પાડી દીધો, પ્લસ એની સપાટીને જો અલગ કરીએ આપણે તો આ રીતની રચના થાય. તો આ પહેલો તમારો શું થઈ ગયો? સમતલ બહિર્ગોળ લેન્સ. અને બીજું શું થઈ ગયું? આ અંતર્ગોળ અરીસો.
બે ભાગ થઈ ગયા. હવે કદાચ તમે આ બેને આમ કમ્બાઈન કરી દેશો તો તમારી જે પહેલી રચના હતી એ તમને મળી જશે. તો ચાલો સમતલ બહિર્ગોળ લેન્સ એની કેન્દ્ર લંબાઈ આપણે સૂત્ર તારવ્યું હતું આગળ યાદ કરો, લેન્સ મેકર્સના ફોર્મ્યુલા પ્રમાણે આપણે જે સૂત્રની તારવણી કરેલી એ આ રીતની હતી, આર અપોન એન માઇનસ વન. બહિર્ગોળ સોરી અંતર્ગોળ અરીસો છે તો અરીસાની કેન્દ્ર લંબાઈ શું થશે? આર બાય ટુ. હવે આ બેને આપણે કમ્બાઈન કરી દઈએ તો આપણી પાસે સૂત્ર શું થાય? વન અપન એફ ઇઝ ઇક્વલ ટુ વન અપન એફ એલ પ્લસ વન અપન એફ એમ. ચાલો વન અપન એફ એલ, એફ એલ બરાબર આર બાય શું આવશે? એન માઇનસ વન છેદમાં વન અપન આર બાય ટુ. ચાલો સાદુરૂપ આપીએ આમનું તો વન અપન એફ ઇઝ ઇક્વલ ટુ છેદનો છેદ આવશે અંશમાં એન માઇનસ વન અપોન આર પ્લસ ટુ બાય આર. બરાબર, આ રીતનું આપણું પદ થઈ જશે. હવે ચાલો સાદુરૂપ આપો આમનું તો માની લો કે બે ને છેદ અલગ અલગ આપી દો, એન માય અપોન આર માઇનસ વન અપોન આર પ્લસ ટુ બાય આર. તો એન બાય આર આ બાદબાકી કરશો એટલે માઇનસ વન પ્લસ ટુ એટલે માઇનસ સોરી પ્લસ પ્લસ થશે તમારી પાસે વન અપોન આર. બે નો છેદ સરખો છે ને, બંનેનો છેદ કેવો છે? સરખો છે. તો એન પ્લસ વન ડિવાઈડ બાય આર થશે. અહીંયા દોસ્તો આપણે એક ભૂલ કરી છે, ફરી પાછું તમને સમજાવું છું. પરિસ્થિતિ એ થશે કારણ કે આપણે એક જ વખત વિચાર્યું છે. તમે પરાવર્તન વક્રીભવન વિચારજો એટલે એના ઉપરથી આપણને આઈડિયા આવશે. હું બાકીનું રફ કરી દઉં છું ફરી પાછું જુઓ. ચાલો અહીંયા કન્ડિશન એ થશે કે સમજો તમારી પાસે આ જે પહેલો લેન્સ છે એના ઉપર કિરણ આપવા થયું માન લો કે આ રીતે, તો એક વખત વક્રીભવન થશે અહીંથી લેન્સમાંથી બહાર નીકળી બીજી વખત વક્રીભવન થશે. તો કેટલી વખત લેન્સની કેન્દ્ર લંબાઈનો ઉપયોગ થયો? બે વખત. જ્યારે અરીસાની અંદર કિરણ આપવા થયું તો એક જ વખત પાછું ફેંકાવવાનું છે એટલે એક વખત મિરર આવશે અને બે વખત કોણ આવશે? લેન્સ આવશે એટલે પ્લસ વન અપન શું કરી દઉં છું? એફ એલ. તો આન્સર થઈ જશે આ બે સરખા છે ને તો ટુ બાય એફ એલ પ્લસ વન અપન એફ એમ. હવે અંદર વેલ્યુ એડ કરીએ તો વન અપન એફ ઇઝ ઇક્વલ ટુ ટુ બાય એફ એલ, એફ એલ ઇઝ ઇક્વલ ટુ આર ના છેદમાં એન માઇનસ વન પ્લસ આર બાય ટુ. તો છેદનો છેદ જશે અંશમાં છેદમાં આવશે આર પ્લસ ટુ બાય આર. છેદ સરખો એટલે ડાયરેક્ટ સરવાળો થશે. અહીંયા કૌંસ છૂટો પાડી દો, ટુ એન માઇનસ ટુ પ્લસ ટુ છેદમાં આર વન અપન એફ બરાબર આ ટુ કેન્સલ. તો એફ ઇઝ ઇક્વલ ટુ આર ના છેદમાં ટુ એન. આ થઈ તમારી સંયુક્ત કેન્દ્ર લંબાઈ. ચાલો હવે થોડું વિચારો, કદાચ અહીંયા આપણે વક્ર સપાટીને ઢોળવાળી બનાવી છે એની જગ્યાએ સમતલ સપાટીને બનાવીએ તો શું થાય? માની લો કે તમારી પાસે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં ધારો કે આ ટાઈપની રચના છે અને આ જે પાછળની સપાટી છે એને આપણે પરાવર્તક બનાવીએ છીએ, તો આને અલગ પાડી શકાય? અલગ પાડશો એટલે રચના શું થશે? આ પહેલો ભાગ પ્લસ સમતલ સપાટી. બરાબર, સમતલ સપાટી. ચાલો આના માટે કેન્દ્ર લંબાઈ તો આપણને ખબર છે, એફ બરાબર આર ના છેદમાં એન માઇનસ વન લેન્સ માટે. આ મિરર છે પણ સમતલ અરીસો છે. જો સમતલ અરીસો છે એની કેન્દ્ર લંબાઈ કેટલી થાય? ઇન્ફિનિટી. તો તમારી પાસે જે ફાઇનલી આન્સર આવશે એ આન્સર તમે વિચાર લો. તો આના માટે કન્ડિશન વિચારી શકાય કે ભાઈ અહીંયા પ્રકાશનું કિરણ એક વખત એન્ટર થયું, બીજી વખત અથડાઈને શું થશે? પાછું આવી જશે. બરાબર, બીજી વખત વક્રીભવન થાય અને પછી કોના ઉપર જશે? અરીસા ઉપર જશે. તો તમારી પાસે તમે સીધો આન્સર આ બી લઈ શકો છો કારણ કે એક જ અરીસો વધે ને, તમારી પાસે એક જ લેન્સ બચે છે, બીજું તો કઈ છે જ નહીં. તો ટોટલી એની કેન્દ્ર લંબાઈ કેટલી? તો કે એફ ઇઝ ઇક્વલ ટુ આર અપોન એન માઇનસ વન. પણ માનો કે આ રીતની વક્ર સપાટી છે, બંને બંને વક્ર સપાટી છે અને એમાંથી કોઈ એક સપાટીને પરાવર્તક બનાવે તો આને તમે અલગ પાડશો, અલગ પાડશો એટલે કંઈક આ રીતની રચના થશે. આપેલી સપાટી પ્લસ બીજી સપાટી તમારી જે તૈયાર થશે પાછળની એ આ રીતની હશે. ચાલો તો આ પહેલી સપાટી છે
દ્રી બહિર્ગોળ છે તો FL બરાબર તમારી પાસે થશે R ના છેદમાં 2 કૌંસમાં n 1 અને આ મિરર માટે શું થઈ જશે R/2 ચલો આના વડે કેટલી વખત વક્રી ભુવન થાય બે વખત એટલે 1/F = 1/FL + 1/FL + અને એમ પણ ન ખબર પડે તો સમજો કે સંયુક્ત રચના છે તમે ધારો કે અહીંથી કિરણ એન્ટર કરાયું વક્રી ભુવનથી પહેલી વખત અથડાય ને અરીસા પર જશે અરીસો પાછું ફેંકશે અને અહીંથી પાછું વક્રી ભુવનથી એના રીતે જશે તો બે વખત લેન્સની કેન્દ્ર લંબાઈ વપરાશે એક વખત અરીસાની વપરાશે એટલે 1/FM તો આ થઈ ગયું 2/FL + 1/FM ચાલો એડ કરી દો અહીંયા 1/F = 2/FL FL તરીકે તમારી પાસે છે R ના છેદમાં 2 કૌંસમાં n 1 + 1/R/2 છેદનો છેદ ઉપર આવશે એટલે 4 કૌંસમાં n 1 છેદમાં R અહીંયા થશે 2/R લસા લઈ લે તો 4 n 1 + 2/R તો 4n 4 + 2/R તો 4n 2/R તો F બરાબર થશે R ના છેદમાં ધારો કે 2 કોમન કાઢી લો તો 2 કૌંસમાં 2n 1 બરાબર છે આ આપણું સૂત્ર થઈ જશે આ રીતે કામ કરી શકાય છે ચાલો હવે નેક્સ્ટ મેથડ એક શીખીએ આપણે જે મેથડ છે અને આપણે નામ આપીશું સ્થાનાંતરની પદ્ધતિ સ્થાનાંતર પદ્ધતિ સ્થાનાંતર પદ્ધતિમાં આપણે કઈ રીતે કામ કરશું તો માની લો તમારી પાસે આપણે વિચારી શકીએ કે વસ્તુ અને પડદો આ બે વચ્ચેનું અંતર ડી છે પણ ડી કેવું તો કે 4F કરતા વધારે સમજો કે અહીંયા તમારી પાસે આ એક પડદો છે અહીંયા અમારી પાસે ઓબ્જેક્ટ પડેલો છે આ બે વચ્ચેનું અંતર કેટલું છે ભાઈ ડી જે 4F કરતા વધારે કેમ કીધું તમને ખબર છે લેન્સ હોય તો આ લેન્સની અંદર અહીંયા F આવશે અહીંયા કેટલું આવશે 2F આ બાજુ પણ F અને આ બાજુ 2F તો આ 2F થી લઈ અને 2F સુધીની વાત કરીએ એટલે 4F થાય એના કરતા આપણે ડિસ્ટન્સ કેવું રાખીએ છીએ વધારે હવે આ જે અંતર છે એને અચળ રાખી અને એમની વચ્ચે આપણે કોઈ F જેટલી કેન્દ્ર લંબાઈ ધરાવતો બહિર્ગોળ લેન્સ મૂકી દે બરાબર બહિર્ગોળ લેન્સ મૂકીએ તો ધારી લો કે પડદા પર રચાતા પ્રતિબિંબની લંબાઈ I1 છે બરાબર પ્રતિબિંબની લંબાઈ કેટલી છે I1 છે હવે માની લો કે હું તમને એમ કહું કે લેન્સને x જેટલો ખસેડવામાં આવે x જેટલો ખસેડતા પ્રતિબિંબ જે મળે છે એ પ્રતિબિંબની લંબાઈ I2 જેટલી છે તો એની કેન્દ્ર લંબાઈ તમારે જાણવી હોય ને તો કેન્દ્ર લંબાઈ જાણવા માટે આ સૂત્ર તમે યાદ રાખી શકો છો F બરાબર d² - x² / 4d આ સૂત્રની મદદથી તમે એની કેન્દ્ર લંબાઈ જાણી શકો પણ હવે તમને પ્રશ્ન એમ પૂછો વસ્તુની લંબાઈ કેટલી આ તો આપણે પ્રતિબિંબની વાત કરી બે વસ્તુની લંબાઈ કેટલી તો વસ્તુની લંબાઈ મેળવવા માટે ખાલી તમારે શું કરવાનું છે અંડરરૂટ I1 × I2 પહેલા જે પ્રતિબિંબની લંબાઈ મળતી હતી એ અને બીજી જે મળતી હતી એ બંનેનો ગુણાકાર કરી અને એનો જે વર્ગમૂળ કાઢી નાખશો એટલે એ તમને શું આપશે વસ્તુની લંબાઈ આપી દેશે ક્લિયર છે ચાલો બાકીની પરિસ્થિતિ હવે નેક્સ્ટ જે આપણે ટોપિક છે એ બધા ટોપિક તો આપણે થિયરીની અંદર કન્સેપ્ટ કર ક્લિયર કરી દીધા છે સાદું માઇક્રોસ્કોપ છે સંયુક્ત માઇક્રોસ્કોપ છે ટેલિસ્કોપ છે ક્રેસેગ્રેનનું ટેલિસ્કોપ છે આ બધી વસ્તુને આપણે ત્યાં ક્લિયર કર્યું છે હવે આપણે જે દ્રષ્ટિ ખામી છે બરાબર એ દ્રષ્ટિની ખામી ઉપર ચર્ચા કરીએ દ્રષ્ટિની ખામી તેમાં બે ખામી આવશે લઘુ દ્રષ્ટિની ખામી અને ગુરુ દ્રષ્ટિની ખામી તો પહેલી જે છે એ લાવશે આપણી લઘુ દ્રષ્ટિની ખામી ચાલો લઘુ દ્રષ્ટિની ખામી જે છે તો એના માટે આપણે એને બીજા શબ્દમાં ઓળખવા માટે જઈએ તો એ જે શબ્દ છે એના માટે આપણે વાપરી શકીએ માયોપિયા
બરાબર લઘુ દ્રષ્ટિ માટે શબ્દ શું વપરાય માયોપિયા હવે આનું નિવારણ કરવું છે લઘુ દ્રષ્ટિની ખામીનું તો એના નિવારણ માટે કોની જરૂર પડશે તમને પ્રશ્ન પૂછી નાખે લઘુ દ્રષ્ટિની ખામી દૂર કરવા માટે કોનો ઉપયોગ થાય તો કે અંતર્ગોળ લેન્સ એનો ઉપયોગ થશે કોનો ઉપયોગ થાય અંતર્ગોળ લેન્સનો હવે ધારી લો કે આપણે એમ કહીએ વ્યક્તિ જે છે એ એક્સ જેટલા વ્યક્તિ કેટલા એક્સ જેટલા અંતર સુધી જોઈ શકે અંતર સુધી શું કરી શકે જોઈ શકે અને તેને વાય જેટલા અંતર સુધી જોવું છે તો જોવા માટે કેન્દ્ર લંબાઈ કેટલી હોવી જોઈએ એક્સ જેટલું અંતર સુધી જોઈ શકે છે વાય જેટલા અંતર સુધી એને જોવું છે તો નોર્મલી તમે આ સૂત્રનો ઉપયોગ કરી શકો વન અપન એફ ઇઝ ઇક્વલ ટુ વન અપન વી માઇનસ વન અપન યુ બરાબર છે જ્યાં વી વી તરીકે તમે શું લેશો કે એને ક્યાં સુધી જોવું છે ભાઈ તો એને જે જોવું છે એ તમે એમ કહેશો ભાઈ દૂર સુધીની વાત કરી છે તમે બરાબર તો ક્યાં સુધી જોવું છે ને વાય અંતર સુધી અને તમારી પાસે અંતર છે કેટલું એક્સ આપો સાદુરૂપાનું તો એક્સ માઇનસ વાય છેદમાં એક્સ વાય થાય વન અપન એફ બરાબર તો એફ બરાબર શું લખશો એક્સ વાય ના છેદમાં એક્સ માઇનસ વાય આની મદદથી તમે એની કેન્દ્ર લંબાઈ જાણી શકો છો ચાલો બીજી ખામી જે છે એ ગુરુ દ્રષ્ટિની ખામી છે કોની ખામી છે ગુરુ દ્રષ્ટિની ખામી જેને તમે હાઇપર મેટ્રોપિયા તરીકે ઓળખી શકો છો કોના તરીકે હાઇપર મેટ્રોપિયા હવે નિવારણ કરવું છે તો આના માટે કોનો ઉપયોગ થાય તો આ પહેલા કરતા ઉલટું એટલે શું લેશો બહિર્ગોળ લેન્સ તમારે લેવો પડશે કયો લેન્સ લેવો પડશે બહિર્ગોળ લેન્સ હવે ફરી પાછું આપણે કન્ડિશન વિચારવી પડશે અહીંયા તો આ જે કન્ડિશન છે એના માટે ગુરુ દ્રષ્ટિની ખામી એટલે આપણને ખ્યાલ આવે દોસ્તો નજીકની વસ્તુ જે છે એને સ્પષ્ટ ન જોઈ શકે પણ દૂરની વસ્તુને શું કરી શકે સ્પષ્ટ જોઈ શકે છે તો આ જ પ્રમાણે આપણે વિચારીએ કે ભાઈ એક્સ અંતર જે છે એ કન્ડિશન પ્રમાણે માનલો જોઈ શકે છે વાય અંતર સુધીને જોવું છે તો એના માટે તમે શું કરશો તો વન અપન એફ ઇઝ ઇક્વલ ટુ વન અપન વી માઇનસ વન અપન યુ લેવું પડશે તમારે તો આ વી એટલે શું તો વી એટલે તમારે આમ સમજવાનું નજીક બિંદુનું અંતર કયું અંતર નજીક બિંદુ અંતર અને યુ એટલે તમારું વસ્તુ અંતર બરાબર છે અને અહીંયા પણ તમે એ જ વસ્તુ વિચારી શકો યુ તમારું વસ્તુ અંતર છે વી તમારું દૂર બિંદુ સુધીનું અંતર છે તો સૂત્ર તો પહેલા જેવું જ થશે એમાં કોઈ ફરક નથી નજીક બિંદુ અંતર તમે લીધું વાય અને દૂર વસ્તુનું અંતર લીધું એક્સ તો આન્સર તો તમારો એ જ થશે એક્સ માઇનસ વાય છેદમાં એક્સ વાય દેટ મીન્સ એફ બરાબર એક્સ વાય ના છેદમાં એક્સ માઇનસ વાય પણ તમને ખ્યાલ હોવો જોઈએ કે કોની જગ્યાએ આપણે કોનો ઉપયોગ કરેલો છે ક્લિયર ચાલો ત્યાર પછી ત્રીજી જે ખામી છે ત્રીજી ખામી એનું નામ છે એસ્ટિગમેટિઝમ ની ખામી એનું નિવારણ કરવું છે તો નિવારણ કરવા માટે તમારે નળાકાર લેન્સનો ઉપયોગ કરવો પડશે કોનો ઉપયોગ કરવો પડશે નળાકાર લેન્સ એસ્ટિગમેટિઝમ ની ખામીમાં શું હોય કે ધારો કે તમને આ ઊભા અને આડા તાર વાળી તમને જાળી બતાવવામાં આવે તો તમને આમાંથી કોઈ એક જ તાર છે ને એ ક્લિયર દેખાતે બંને તાર તમને ક્લિયર દેખાતા ન હોય તો આવી જ એક પરિસ્થિતિ થાય ત્યારે એસ્ટિગમેટિઝમ ની ખામી ઉદ્ભવે અને એના માટે કોનો ઉપયોગ થાય નળાકાર લેન્સ તો આવું ક્યારે શક્ય બને કે જ્યારે આપણી જે આંખની જે વક્રતા છે ને એ કાં તો સમક્ષિતી દિશામાં ખસી હોય કાં તો શિરોલંબ દિશામાં ખસેલી હોય તો તમે આ પરિસ્થિતિ જોવા મળશે અને એક છેલ્લી વાત કરીએ ચોથા પ્રકારની જે ખામી છે એને કહેવાય પ્રેસ બાયોપિયા અને એના માટે કોનો ઉપયોગ થાય બાયફોકલ લેન્સ એનો ઉપયોગ કરવામાં આવે છે જેને આપણે સાદી ભાષામાં મોતિયો તરીકે ઓળખતા હોય છે તો આ પ્રકારની અલગ અલગ ખામીઓ જે છે એ આપણે અહીંયા ધ્યાનમાં લીધી છે અને આ સાથે આપણે ચેપ્ટર નંબર 9 એનું JEE NEET અહીંયા કમ્પ્લીટ થાય છે.